ગુજરાતની સૌથી મોટી બાયોડીઝલની રેડ સુરતમાં થઈ છે। સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગર દ્વારા સુરત જિલ્લામાં મોટા પ્રમાણમાં દરોડા પાડવામાં આવ્યા અને બાયોડીઝલના ગોડાઉન પર પહોંચીને જથ્થો જપ્ત કરાયો છે। કરંજ જીઆઈડીસી અને ભાટપોલ ગામમાં દરોડા પાડવામાં આવ્યા। આ ગોડાઉનમાં બાયોડીઝલ બનાવવામાં આવતું હતું। આ સાથે જ બાયોડીઝલના 11 ટેન્કર પણ કબજે કરાયા છે અને લગભગ 1.5 લાખ લીટર બાયોડીઝલ પણ જપ્ત કરાયું છે। સુરત જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી મોટા પ્રમાણમાં બાયોડીઝલનો ગેરકાયદે વેપાર ચાલી રહ્યો છે। સરકાર દ્વારા હવે લાલાંક કરવામાં આવી અને આખરે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે। સૌથી મોટી બાયોડીઝલની રેડ માનવામાં આવી રહી છે। આરોપી અસલમ તેલીનું આ ગોડાઉન ચાલી રહ્યું હતું અને અસલમ તેલીનું નામ સામે આવ્યું છે। બાયોડીઝલ બનાવવામાં આવતું હતું આ ગોડાઉનમાં અને સૌથી મોટી રેડ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પાડવામાં આવી છે। જિલ્લાની અંદર ઘણા સમયથી કહી શકાય તે પ્રમાણે જે બાયોડીઝલનો વેપાર છે તે મોટા પ્રમાણમાં જે 2 નંબરની અંદર થઈ રહ્યો હતો, ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગર તરફથી જે જે બાયોડીઝલનો જે વેપાર ચાલી રહ્યો છે તેમની સામે લાલ આંખ કરવામાં આવી છે અને માહિતીના આધારે સુરતના કીમ નજીક આવેલા ભાટપોર ગામની અંદર જે આખું જે બાયોડીઝલની જે ફેક્ટરી છે તેની ઉપર આજે તપાસ કરતા આખી રેડ કરવામાં આવી છે। જોઈ શકાય છે તે પ્રમાણે ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની જે ટીમ છે, અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી। 5 થી 6 ટીમ જે બનાવવામાં આવી હતી અને સૌપ્રથમ જે હાઈવે ઉપર જે પેટ્રોલ પંપ છે, પેટ્રોલ પંપ પર રેડ કરવામાં આવી હતી। ત્યારબાદ ત્યાં 11 જેટલા જે ટ્રકો છે તે બાયોડીઝલ ભરેલા જે ટ્રકો છે તે મળી આવ્યા હતા। ત્યારબાદ તેની ઊંડાણપૂર્વક તપાસ કરતા જે ભાટપોર ગામની અંદર જે છેવાડાના વિસ્તારની અંદર એક મસ્ત મોટી જે કહી શકાય છે આ કંપની આ દ્રશ્યોની અંદર જે રીતે જોઈ શકાય છે કે બાયોડીઝલ અહીંયા જે પ્રોડક્ટ કરવામાં આવતું હતું, અહીંયા બનાવવામાં આવતું હતું અને ત્યારબાદ ટ્રકની અંદર ભરી અને આજે તમામ જે બાયોડીઝલ છે અલગ અલગ પેટ્રોલ પંપ પર મોકલવામાં આવતું હતું અને ત્યાંથી વેપાર કરવામાં આવતો હતો। સરકાર તરફથી જે રીતે લાલ આંખ કરી છે કે બાયોડીઝલ જે છે વેપાર છે તે મતલબ જે કહી શકાય છે તે ગેરકાનૂની છે, તેના કારણે ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલની જે ટીમ છે તેમને માહિતી મળતાની સાથે જ આ રેડ કરવામાં આવી હતી। હાલમાં જે રીતે મોટા પ્રમાણમાં જે રેડ કરી છે તેને લઈને સ્થાનિક પોલીસની અંદર પણ જે શંકા જોવામાં આવી રહી છે, કારણ કે આટલા મોટા પ્રમાણમાં આટલી મોટી ફેક્ટરી જો ચાલતી હોય અને સ્થાનિક પોલીસ અને જે અલગ અલગ જિલ્લાની એજન્સીઓ છે તેમને ખ્યાલ ન હોય તો એક મોટી વાત કહી શકાય છે। તેમની સામે કઈ રીતની કાર્યવાહી કરવી એ એક મોટો સવાલ છે, કારણ કે મોટા પ્રમાણમાં 11 જેટલા જે ટેન્કરો છે અને સાથે સાથે જે રીતે 1.5 લાખથી વધુ લીટર જે કહી શકાય તે રીતના આજે બાયોડીઝલ જે મળી આવી છે તેના કારણે હાલમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા તમામ જે કબજે કરવામાં આવ્યું છે અને આ બાબતે હાલમાં ગુનો નોંધી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે। એટલે કે કહી શકાય સુરત જિલ્લાની અંદર મોટા પ્રમાણમાં બાયોડીઝલનો જે વેપાર જે છે તે ચાલી રહ્યો છે તે અહીંયા સ્પષ્ટપણે કહી શકાય। કેમેરામેન સંજય ચંદેલ સાથે બલદેવ સુતાર, TV9 સુરત।